જય માતાજી, જય શ્રી રામ. રામાયણનો એક પ્રસંગ વાલીવધ, એના પરની મારી રચના રજૂ કરું છું. કોમેન્ટ કરતા રહેજો, ભૂલ હોય તો બતાવતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. જય બા. સમદર્શિની મોટી શાખ તમારી, વાલી કહે છે. ભગવાન જ્યારે વાલીને તીર મારે છે એ પણ લત્તાની અંદર છુપાય, ત્યારે વાલી કહે છે સમદર્શિની પ્રભુ મોટી શાખ તમારી, ભેદ સાને મન મધરો દયાના સાગર, રઘુકુળ યાદ કરો દયાના સાગર, રઘુકુળ યાદ કરો. અરે આપ રઘુકુળને યાદ કરો. આપે આ શું કર્યું? વૃક્ષની પાછળ છુપાઈને આપે મને બાણ માર્યું. આ કેવું આપે આપના રઘુકુળની જે રીત છે એનાથી વિપરીત કાર્ય કર્યું. રામાયણમાં ચોપાય છે, ધર્મ હેતુ અવતરે હું ગુસાઈ, મારે હું મોહી બ્યાગ કી નાઈ, मैं बैरी सुग्रीव ही प्यारा, अवगुण कबननाथ मोहि मारा. આપ તો સમદ્રષ્ટિ છો. આપના માટે તો બધા જીવ એક સરખા હોવા જોઈએ. તો આપને સુગ્રીવ વાલો અને હું દવલો, આવું કેમ? અને મેં એવું શું પાપ કર્યું હતું કે આપે મને બાણ માર્યું? આનો જવાબ પ્રભુ આપવો પડશે. આપે સમદર્શિની મોટી શાખ તમારી, ભેદ સાને મન માતરો દયાના સાગર, રઘુકુળ યાદ કરો. મેં જાણ્યું પ્રભુ ધર્મને કાજે, માનવ દેહ ધરો. મેં એવું સાંભળ્યું છે કે આપે ધર્મ માટે થઈને માનવ દેહ ધર્યો. સુગ્રીવ સંગે ભલે હેત ઉભરાતું, પણ મુજથી કવેર કરો, મુજથી કવેર કરો. દયાના સાગર રઘુકુળ યાદ કરો. કોઈ પણ સાધન સાથે તાલ હાર્મોનિયમ સાથે ગાયેલું હોય એટલે ગાવામાં થોડા સૂર ઉપર નીચો થઈ જાય તો જાણકાર સમજી જ જતા હોય. મને તો ખબર જ છે, હું ભૂલી જાઉં છું, પણ માફ કરજો. મૂળ તો આપણે શબ્દો અને પ્રસંગની વાત છે. વેલ લતાનો આશરો લઈને સરસંધાન કરો, વૃક્ષનું આડસ લઈને આપે મને બાણ માર્યું છે. વેલ લતાનો આશરો લઈને સરસંધાન કરો, લાંછન લાગે પ્રભુ રાઘવ કુળને એવા ન કાર્ય કરો. વાલી સમજાવે છે ભગવાન કે આપના કુળને લાંછન લાગે એવું કાર્ય ન કરો પ્રભુ. સુગ્રીવ વાલો ને હું આપને વાલો નહીં, ને આપે મને કોઈ પણ પાપ નથી કર્યું, આપનો કોઈ દોષ નથી કર્યો, છતાં આપે મને બાણ માર્યું. હે વાલી મહાપાપ કર્યું. તે ભગવાન જવાબ આપે છે કે વાલી તું એમ કહેશ કે તે મારો કોઈ દોષ નથી કર્યો, સાચી વાત છે, પણ મારો તો જન્મ જ એટલા માટે થયો છે
કે કાંઈ પણ ખોટું થતું હોય એનો નાશ કરવા માટે મેં જન્મ લીધો, અવતાર લીધો છે, તો તે તો બહુ મોટું પાપ કર્યું છે. શું? હે વાલી, મહાપાપ કર્યું હું તેમ ન્યાય કર્યો મેં ખરો. એટલે મેં ન્યાય કર્યો છે, મેં અમસ્તો તને નથી માર્યો. શું? પુત્રી સમાણી પર નારી હરી તે, પુત્રી સમાણી પર નારી હરી તે, એથી ન જાય ઉગરો, એથી ન જાય ઉગરો, દયાના સાગર રઘુકુળ યાદ કરો. ભાઈની પત્ની, પુત્રી, આ બધા પુત્રી સમાના ગણાય છે. તે તારા ભાઈની પત્નીનું હરણ કર્યું, એને તું તારા રાજમહેલમાં લઈ ગયો છો. આ તારું મોટામાં મોટું પાપ છે. એટલે તું એમ કહેશ કે મેં કોઈ પાપ નથી કર્યું, તો જાણી લે આ બહુ મોટું પાપ કર્યું છે ને, એટલે મેં તને બાણ માર્યું છે. અને છતાંય તને એવું લાગતું હોય કે મેં તને માર્યો છે એ ભૂલ છે, તો તું તારા પાપનો સ્વીકાર કરી લે, માફી માગી લે. ચાલ બોલ, હું તને માફી કરી દઉં, માફ કરી દઉં. ત્યારે વાલી જવાબ આપે છે, મોક્ષ મળે હરી હાથે હણાતા, હવે એક ઉપકાર કરો. અરે પ્રભુ, આપના બાણ વાગ્યા પછી તો મને બધી સમજમાં આવી ગયું છે કે આપ કોણ છો. આપે મને માર્યો અને મને અત્યારે યાદ આવે છે કે આપના થકી જેનું પણ મૃત્યુ થાય અને આપના બાણે મારું મૃત્યુ થાય, તો પછી આ સંસારમાં મારે બીજું કાંઈ કરવાનું રહેતું નથી. મારો તો ઉદ્ધાર, હું તો સીધો આપના ધામમાં આવવાનો છું. તો પ્રભુ, હું એવું ભૂલ કરું ખરું કે આપને અરજી કરું કે આપ મને આપ બાણના જે મને મારવા માટે માર્યું છે એને પાછું ખેંચી લ્યો અને મને સજીવન કરી દો, પીડા મુક્ત કરી દો. પ્રભુ, આવું ન માગું, મને બધું જ્ઞાન છે. મોક્ષ મળે હરી હાથે હણાતા, હવે એક ઉપકાર કરો. પણ હવે એક ઉપકાર કરો. અંગદ સુત મુજ આશરે તમારે. આ પુત્ર છે મારો અંગદ, બાજુમાં ઉભો છે. આ મારો પુત્ર છે પ્રભુ. હવે એક કાર્ય કરો, આપ જ્યારે મને માગવાનું કહો છો તો મારે મારું જીવન પાછું નથી જોતું, પણ મારા પુત્રને આપ આંગળી પકડો, આપ એને આશીર્વાદ આપો અને એના પર કરુણા કરી અને આપના શરણમાં એને લઈ લ્યો. અંગદ સુત મુજ આશરે તમારે, કૃપા નિધિ કરુણા કરો, દયાના સાગર રઘુકુળ યાદ કરો. આપ્યું વચન કપી અરજ સ્વીકારી, નિજ ગતિ પ્રાપ્ત કરો. ભગવાને વચન આપ્યું કે વાલી, હવે તું મારી ગતિને વરીશ, શાંતિ રાખ, હું તારા પુત્રને આશરો આપીશ અને જે યોગ્ય કરવું પડશે હું કરીશ. આવું વચન ભગવાને વાલીને આપ્યું. આપ્યું વચન કપી અરજ સ્વીકારી, નિજ ગતિ પ્રાપ્ત કરો. કેદાર કરુણાના સાગર રામ રીજે તો, કેદાર કરુણાના સાગર રામ રીજે તો, ભવ સિંધુ પાર કરો. ગમે એવો પાપી હોય, ગમે એવા કર્મો કર્યા હોય, પણ જો રામ શરણમાં પહોંચી જાય અને રામ રીજે તો ગમે એવા પાપીને પણ ભગવાન પોતાના ધામમાં લઈ જાય છે.
કેદાર કરુણાના સાગર રામ રીજે તો ભવ સિંધુ પાર કરો. કરુણાના સાગર રઘુકુળ યાદ કરો. સમદર્શી મોટી સાખ તમારી, ભેદ સાને મનમાં ધરો. દયાના સાગર રઘુકુળ યાદ કરો. દયાના સાગર રઘુકુળ યાદ કરો. જય શ્રી રામ.